नमस्कार विद्यार्थी मित्रों, वेद कैरियर जीके लेक्चर सीरीज में आपनु स्वागत छे। मित्रों, आज आपणे मेथ्स टिप्स में जोवाना छे के भाई मात्र बेज सेकंड में गुणाकार आपणे कई रीतना करी शकीए अने एनो जवाब छे कई रीतना आपणे बेज सेकंड में लावी शकीए, तो एनो आज आपणे भाग एक जोवाना छे। तो शुरुआत करिए, सौ प्रथम प्रथम रकम आपेली छे आपने, तो के भाई 53 × 57, तो आ आपने बे डिजिटनी छे इस रकम आपेली छे, तो एनी वाशे चर्चा करिए। तो सौ प्रथम आपणे शुं करवानुं, तो के भाई सौ प्रथम आपणे जे बन्ने रकम में जे कॉमन छे एटले के बन्ने में पांच पांच आपेला छे, तो आ पांच आपेला छे एनी आगळनी डिजिट एटले के पांच पछीनी जे संख्या आगळ आवे छे ए छ, तो के एनो गुणाकार छे ई पांचनो गुणाकार कोनी साथे करवानो, तो के छ साथे करवानो थशे। આવી રીતના કોઈપણ સંખ્યા આપને મિત્રો આપેલી હોય, કોઈપણ દાખલામાં કોઈપણ સંખ્યા આપેલી હોય, માની લો કે 7 આપેલી છે, તો એની આગળની સંખ્યા કઈ થશે, તો કે 8, તો એનો 7નો ગુણાકાર કોની સાથે કરવાનો થશે, તો કે 8 સાથે। માની લો કે 2 સંખ્યા આપેલી છે, તો 2નો ગુણાકાર કોની સાથે કરવાનો થશે, તો કે 3 સાથે કરવાનો થશે। તો આ રીતના આપણે 5નો ગુણાકાર કોની સાથે કરીશું, તો કે 6 સાથે કરીશું, અને આ જે 5નો ગુણાકાર 6 સાથે કર્યો તો એનો જવાબ શું આવે, તો કે 30, તો આપણે 30ને છે એ બાજુમાં લખી લેશું। હવે જે બે સંખ્યા વધેલી છે એટલે કે 3 અને 7, એટલે કે આ 53માં 3 વધેલી છે અને 57માં કઈ વધેલી છે, 7, તો આ બંનેનો પાછો ગુણાકાર કરશું અને એ બંનેનો ગુણાકારનો જવાબ શું આવશે, 7 × 3 = 21, તો એનો જવાબ આવશે 21। તો આ 21ને છે 30ની બાજુમાં મૂકીશું અને બંનેને સાથે જોડી દઈશું અને જે રીતે જવાબ તૈયાર થશે એ આપણો જવાબ, તો કે આપણો જવાબ શું આવશે, તો કે 3021। ફરીથી 53 × 57 છે, તો એમાં સૌ પ્રથમ આપણે શું કરેલું, તો કે જે બંને સમાન રકમ છે એ રકમમાં, તો કે 5ની આગળની સંખ્યા એટલે કે 6, અને એની સાથે આપણે ગુણાકાર કોનો કરેલો છે, તો કે 5 × 6, એટલે એનો જવાબ શું આવ્યો, 30। હવે જે બે રકમ વધેલી છે કે 53માં 3 વધેલી છે અને 57માં કઈ સાત વધેલી છે, 7, તો એ બંનેનો ગુણાકાર કરેલો અને એનો જવાબ આવેલો 21। તો એ 21ને 30ની બાજુમાં મૂકેલો છે, એમાં સરવાળો કરેલો નથી, એટલે ધ્યાન રાખશું મિત્રો, 30 અને 21 બંનેને જોડી દીધા અને આપણો જવાબ તૈયાર થઈ ગયો 30, એટલે કે 3021। આ મિત્રો આ વિડીયો આ તમને દાખલામાં છે એ ખ્યાલ આવી ગયો હશે। વધારે આપણે ખ્યાલ મેળવવા માટે બીજો દાખલો આપણે લઈએ, તો જોઈએ રકમ આપેલી છે 24 × 26, તો આ 24 × 26માં જે આપણે ખ્યાલ જ છે, સૌ પ્રથમ આપણે શું કરવાનું, તો કે 2 કોમન છે એટલે 2ને આપણે કોમન એટલે કે 2ની એની સાથે ગુણાકાર કોનો કરશું, તો કે એની આગળની સંખ્યા, તો 2ની આગળની સંખ્યા કઈ થશે, તો કે 3, તો 2નો ગુણાકાર કોની સાથે થશે, તો કે 3 સાથે। હવે આ 2 × 3 એટલે શું થશે, જવાબ 6, તો 6ને આપણે લખી દીધો। હવે વધેલી સંખ્યા કઈ, તો કે ભાઈ 24માં 4 વધેલી છે અને 26માં કઈ વધેલી છે, 6, તો એ બંનેનો ગુણાકાર કરશું, તો એ બંનેનો જવાબ શું આવશે, 24। તો આ 24ને છે એ 6ની બાજુમાં મૂકી દેશું અને બંનેને સાથે જોડી દેશું, એટલે જે રીતના આપણો જવાબ તૈયાર થાય એ જવાબ શું થઈ ગયો, તો કે 624। ફરીથી, તો કે ભાઈ આ આપણી રકમ છે 24 × 26, તો એમાં તમને ખ્યાલ આવી ગયો બંનેમાં સરખી કઈ છે, તો કે 2, એનો ગુણાકાર કોની સાથે કર્યો, તો કે 2ની આગળની રકમ કઈ, તો કે 3, તો એની સાથે આપણે ગુણાકાર કર્યો અને એનો જવાબ આવ્યો 6, તો એ આપણે એ મૂકી દીધો। બીજી રકમ કઈ વધેલી, તો કે 24માં 4 વધેલી અને 26માં કઈ વધેલી, તો કે 6 વધેલી હતી, તો એ બંનેને છે આપણે શું કરેલું, તો કે ભાઈ એ બંનેનો ગુણાકાર કરી આપણે 24 જવાબ આવેલો અને 6ની બાજુમાં મૂકી દીધો, જે આપણો જવાબ તૈયાર થયો એ જવાબ શું આવેલો, 624। હજી આપણે થોડીક પ્રેક્ટિસ કરીએ જેથી કરીને આપણે થોડા જ સમયમાં આપણો છે દાખલો કમ્પ્લીટ થઈ જાય। તો ત્રીજી રકમ જોઈએ, તો કે ભાઈ ત્રીજી રકમ છે 43 × 47, તો આ દાખલાની રકમ આપણે આગળ જોતા પહેલાં તમારે અહીં વિડીયો પોઝ કરવાનો છે અને સૌ પ્રથમ તમારે જાતે પ્રયત્ન કરવાનો છે અને જાતે જવાબ લાવવાનો પ્રયત્ન કરવાનો છે અને એનો જવાબ છે તમારા કોમેન્ટ બોક્સમાં લખવાનો છે, અને જે મિત્રોને ખ્યાલ નથી આવેલો તો હજી આપણે આ પ્રેક્ટિસ દ્વારા તમને ખ્યાલ આવી જશે। તો આપણે આગળ જોઈએ પાછું, તો કે ભાઈ સૌ પ્રથમ આ બંને રકમમાં કોમન શું છે, તો કે 4, તો કે 4નો ગુણાકાર કોની સાથે કરશું, તો કે એની આગળની રકમ, એની આગળની રકમ કઈ છે, તો કે 5, તો એની સાથે ગુણાકાર કરીએ અને એનો જવાબ આવશે 20, 4 × 5 = 20। હવે બંનેમાં વધેલી સંખ્યા કઈ, તો કે 3 અને 7, તો એનો બંનેનો ગુણાકાર કરીએ અને એનો જવાબ શું આવશે, તો કે 3 × 7 = 21, તો આ 20ની બાજુમાં 21 મૂકી દઈએ એટલે આપણો જવાબ તૈયાર।
તો આપણો જવાબ શું થશે? તો કે 2021 આપણો જવાબ થશે. આગળ જોઈએ ચોથો હજી એક પ્રેક્ટિસ કરીએ. તો કે ભાઈ આગળ રકમ છે 71 × 79. તો હવે સૌ પ્રથમ આપણે શું કરવાનું? તો કે ભાઈ બંનેમાં કોમન છે 7. 7 ગુણાકાર કોની સાથે કરશું? તો કે 8 સાથે, એટલે કે એની આગળની સંખ્યા. આગળની સંખ્યા કઈ આવશે? તો કે 8. તો એનો ગુણાકાર 8 સાથે કરશું અને 7 × 8 = 56, એટલે એનો જવાબ શું આવશે? 56 એનો જવાબ આવશે. એને આપણે અહીં મૂકી દીધું. હવે વધેલી રકમ કઈ? તો કે 71માં 1 વધેલી છે અને 79માં કઈ વધેલી છે? 9 વધેલી છે. તો હવે બંનેનો ગુણાકાર કરીએ તો એનો જવાબ શું આવશે? તો કે 9 આવશે. પરંતુ ડિજિટ છે 09 લઈશું, એટલે કે સિંગલ નહીં લઈએ, આપણે 09 લઈશું. તો એનો જવાબ, એને 09ને આપણે 56ની બાજુમાં મૂકી દઈએ તો શું જવાબ આવે? તો કે 5609 આપણો જવાબ આવે. ફરી આ તમને ખ્યાલ આવી ગયો હશે. હવે મિત્રો, ઘણા મિત્રોને એમ થઈ, સાહેબ આપણે જે આ લીધેલી એ બધી જ છે, એ બબે રકમ લીધી અથવા બબે ડિજિટની રકમ લીધી હતી. તો હવે આપણે માની લો કે 3 ડિજિટની રકમ હોય તો આપણે શું કરવાનું? તો એના માટે એકાદ બે દાખલા લઈએ. તો રકમ છે 122 × 128. તો હવે 122 અને 128માં કોમન શું છે? તો કે આમાં 12 છે, એમાં 1 12 છે. ઘણા મિત્રો આમાં કન્ફ્યુઝ થઈ ગયા છે, સર કે આપણે આગળના જે દાખલા જોયા એમાં બબે ડિજિટની રકમ હતી, હવે અહીંયા 3 ડિજિટની રકમ આવી ગઈ છે, તો એમાં કન્ફ્યુઝ થવા જેવું કંઈ નથી. તો આપણે જોઈએ તો કે કોમન કઈ છે? તો કે 12. તો આપણો નિયમ છે એ જ પ્રમાણે 12નો આગળનો અંક કયો આવે? તો કે 13. તો 12નો ગુણાકાર કોની સાથે કરવાનો? તો કે 13 સાથે. અને એનો જવાબ શું આવે? તો કે 156. તો 156ને આપણે અહીંયા લખી લેવાનું. હવે વધેલી સંખ્યા કઈ? તો કે 122માં કઈ વધી? તો કે 2. 128માં કઈ વધી? તો કે 8. તો હવે બંનેનો ગુણાકાર એટલે 2 × 8, એટલે જવાબ શું આવશે? 16. તો હવે એ 16ને શું કરવાનું? તો કે 156ની બાજુમાં મૂકી દેવાનું અને બંનેને જોઈન્ટ કરી દેવાના, અને જે તૈયાર થાય એ આપણો જવાબ. તો જવાબ શું આવશે? તો કે 15616 આપણો જવાબ આવશે. હજી એક 3 રકમની દાખલાની પ્રેક્ટિસ કરીએ જેથી કરીને આપણું ક્લિયર થઈ જાય. છઠ્ઠો દાખલો જોઈએ. 136 × 134. તો એમાં પણ આપણે જે નિયમ છે એ જ પ્રમાણે એપ્લાય કરવાનું. સૌ પ્રથમ તો કે ભાઈ બંનેમાં સરખું શું છે? તો કે 13. તો કે 13નો ગુણાકાર કોની સાથે કરવાનો? તો કે એની આગળની રકમ. તો કે એની આગળની સંખ્યા કઈ? તો કે 14. તો કે 13નો ગુણાકાર 14 સાથે કરવાનો. અને એ બેનો ગુણાકાર શું આવશે જવાબ? તો કે 182 આવશે. હવે બંનેમાં કઈ સંખ્યા વધે છે? તો કે ભાઈ 136માં 6 વધે છે અને 134માં કઈ વધે છે? 4. તો 6 અને 4નો ગુણાકાર કરવાનો. અને એ બેનો જવાબ શું આવશે? 24. તો 182ની બાજુમાં શું મૂકી દેવાનું? 24. એટલે આપણો તૈયાર થઈ ગયો જવાબ શું આવશે? તો કે 18224 આપણો જવાબ આવશે. હવે આજે આપણે દાખલા જોયા એના નિયમ ખાસ યાદ રાખવા જેવા છે. તો જોઈએ પ્રથમ નિયમ. પ્રથમ નિયમ છે દશકનો અંક હંમેશા સરખો જ હોવો જોઈએ. ફરીથી આ નિયમ શું છે? તો કે દશકનો અંક છે એ હંમેશા શું હોવો જોઈએ? સરખો જ હોવો જોઈએ. અને બીજો નિયમ છે એકમનો અંક છે એકમના અંકનો સરવાળો હંમેશા 10 જ થવો જોઈએ. તો ઘણા મિત્રો થશે કે ભાઈ આમાં કઈ રીતના કહેવા માગે છે, એકમનો અંક શું છે, દશકનો અંક શું છે? તો કે આપણે જે હમણાં 5 દાખલા જોયા એ 5 દાખલાની રકમ પ્રમાણે સમજાવીએ તો તમને વધારે ખ્યાલ આવશે. તો પ્રથમ જોઈએ, પ્રથમ નિયમ છે તો કે ભાઈ દશકનો અંક હંમેશા સરખો જ હોવો જોઈએ. તો કે ભાઈ આ જે આપણો 3 છે 7 છે, તો આ રકમમાં છે એકમનો અંક શું છે? તો કે ભાઈ આ એકમનો અંક છે, આ 3 છે એકમનો અંક છે, અને આ 5 છે એ શું છે? તો કે દશકનો અંક છે. તો તમે જોઈ શકો છો પહેલી રકમમાં 5 છે એ બંને સરખા છે. એમ સેમ બીજી રકમમાં પણ જોઈએ તો કે દશકનો અંક એટલે કે 2 અને આમાં પણ 2 બંને કેવા છે? સરખા છે. આમાં પણ જોઈ શકો છો આ રીતના 3 ડિજિટની રકમમાં પણ તમે જોઈ શકો છો બંનેમાં 12 સરખા છે. તો પ્રથમ નિયમ આપણો શું કહેવા માગે છે? તો કે દશકનો અંક છે એ હંમેશા કેવો હોવો જોઈએ? સરખો જ હોવો જોઈએ. બીજી નિયમ એવું કહેવા માગે છે કે ભાઈ એકમનો અંક એટલે કે જે પાછળનો અંક છે 43માં 3 છે અને 47માં કયો છે? 7. તો એ બંનેનો સરવાળો હંમેશા કેટલો થવો જોઈએ? તો કે 10 જ થવો જોઈએ. ફરીથી આગળમાં જોઈએ, બીજામાં જોઈએ તો કે ભાઈ 4 અને 6, તો એ બંનેનો સરવાળો કેટલો થાય? તો કે 10. અહીંયા પણ જોઈ શકો છો 3 અને 7, તેનો સરવાળો કેટલો થશે? તો કે 10. આ રીતના એકમનો અંકનો સરવાળો શું થાય? તો કે 10 થાય. અને દશકનો અંક છે એ હંમેશા કેવો હોવો જોઈએ? સરખો હોવો જોઈએ. તો એવા દાખલાની રકમ હોય તો એમાં છે આ પેટર્ન આપણી લાગુ પડશે.
તો ઘણા મિત્રોને છે એ સવાલ થતો હોય કે ભાઈ સર આ તો તમે એવું કીધું કે ભાઈ આગળ દશકની અંક છે એ બધા સરખા હોય, એકમનો અંકનો સરવાળો 10 થતો હોય, માની લો કે કદાચ બંને શક્ય નથી, બંને અલગ અલગ રકમ આપેલી છે કે ભાઈ દશકનો અંક સરખો નથી અને એકમનો અંકનો સરવાળો પણ 10 થતો નથી, તો કઈ રીતના આપણે કરવાના? તો એની પેટર્ન છે એ આપણે ભાગ 2માં જોવાના છીએ. તો આ વિડીયોમાં આટલું રાખવાનું છે અને વધારે તમને પ્રેક્ટિસ માટે 5 છે એ દાખલા આપવામાં આવે છે અને એનો જવાબ તમારે છે એ કોમેન્ટ બોક્સમાં ખાસ લખવાનો છે. તો આ 5 દાખલાની રકમ તમને અહીંયા આપવામાં આવે છે તો તમે વિડીયો પોઝ કરીને છે એ જોઈ શકો છો. પ્રથમ રકમ છે 22×28, બીજી રકમ છે 54×56, ત્રીજી રકમ છે 81×89, ચોથી રકમ છે 112×118 અને પાંચમી રકમ છે 143×147. તો આ 5 દાખલાની છે એ તમારે સોલ્યુશન કરીને એનો જવાબ છે એ કોમેન્ટ બોક્સમાં લખવાનો છે. અને હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા 2 આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને નવી વિડીયો અહીંથી અપલોડ કરીએ તો તમને નોટિફિકેશન દ્વારા માહિતી મળી રહે અને આપણે આ જ આ સિરીઝ છે એ કન્ટિન્યુ રાખવાના છીએ. તો આ વિડીયોમાં આટલું રાખીએ. જય હિન્દ, જય ભારત.